नमस्कार विद्यार्थी मित्रों मित्रों आपणे गणितना गया लेक्चर में चेप्टर सात याम भूमिति पूर्ण करी हतुं। आजना लेक्चर में मित्रों आपणे 11मुं चेप्टर रचनाओनी शुरुआत करीए। 11मुं चेप्टर रचनाओ एकदम सहेलू चेप्टर छे। आपणे संभावना चेप्टर भण्या हता, एकदम सहेलू चेप्टर हतुं, एनी जेम रचनाओ पण एकदम सहेलू चेप्टर छे। अलग अलग रचनाओ दौरवानी हशे। आपणे पहेली रचनाथी शुरुआत करीए। 7.6 सेंटीमीटर नो रेखाखंड दोरी, तेनु 5:8 गुणोत्तर में विभाजन करो, बन्ने भाग मापो। कि मित्रों तमने कोई एक रेखाखंड आपेलो छे 7.6 सेंटीमीटर लंबाई नो कोई रेखाखंड। आ रेखाखंड नु तमारे 5:8 गुणोत्तर में विभाजन करवानु छे। कि कोई रेखाखंड आपेलो होय एनु 5:8 गुणोत्तर में तमारे विभाजन करवानु। विभाजन कर्या बाद बन्ने भाग मापवाना छे। धारो के तमने रेखाखंड ए बी आपेलो छे। हवे तमारे रचना दोरवानी होय तो सौथी पहेलू स्टेप तमारे पक्ष लखवानो, शुं आपेलू छे ए पक्षमां लखवानो। मित्रों प्रमेयनी अंदर तमने खबर ज छे, प्रमेयनी अंदर विधानमां जे आपेलू होय ए तमे पक्षमां लखो छो। अहींया पण जे रकमनी अंदर आपेलू होय ए तमारे पक्षमां लखवानो। शुं आपेलू छे तमने? तो 7.6 सेंटीमीटर लंबाईनो कोई रेखाखंड, धारो कि आपणे ए बी नाम आपी दईए। ए बी आपेल छे कि 7.6 सेंटीमीटर लंबाईनो रेखाखंड ए बी आपेल छे। हवे कृत्य, बीजो स्टेप छे कृत्य, के आपणे शेनी रचना करवानी छे। शेनी रचना करवानी छे मित्रों? के रेखाखंड ए बी जे आपेलो हतो आपणने, एनु 5:8 गुणोत्तरमां विभाजन करवानुं छे। कि रेखाखंड ए बी नुं 5:8 गुणोत्तरमां विभाजन करतुं बिंदु सी मेळवो। कि रेखाखंड ए बी पर एवं बिंदु सी मेळववानुं छे कि जेथी रेखाखंड ए बी नुं 5:8 गुणोत्तरमां विभाजन थाय। तथा एसी अने बीसी मापवा, एसी अने बीसी बंने वच्चेनुं अंतर मापवानुं। खबर पड़ी मित्रों? जे आपेलुं हतुं ए पक्षमां लख्युं आपणे कि 7.6 सेंटीमीटर लंबाईनो रेखाखंड ए बी आपेल छे अने शेनी रचना करवानी छे। ए कृत्यमां लख्युं कि ए बी नुं 5:8 गुणोत्तरमां विभाजन करतुं बिंदુ सी मેળવવું। બિંદુ સી મળી જાય એના પછી એસી અને બીસી બંને વચ્ચેનું અંતર માપવું। હવે રચના કેવી રીતે આપણે દોરી શકાય? તો સૌથી પહેલા તો કોઈ એક રેખાખંડ એ બી દોરીએ 7.6 સેન્ટીમીટર લંબાઈનો। તો મિત્રો અહીંયા હું રેખાખંડ એ બી દોરું છું 7.6 સેન્ટીમીટર લંબાઈનો। ચલો રેખાખંડ એ બી દોર્યું આપણે। तो मित्रों आपणे 7.6 सेंटीमीटर लंबाई नो रेखाखंड ए बी दोरी दीधो। आनी लंबाई 7.6 सेंटीमीटर छे। हवे आना पछीनो स्टेप मित्रों के आ रेखाखंड ए बी छे एनी विरुद्ध भागमां, सामसामेना भागमां आपणे बे अलग अलग किरणों लेवाना छे। एक ए एक्स किरण लईए अने बीजुं बी वाय किरण लईए कि जेथी बंने खूणाओ केवा मळे, समान मळे। जो मित्रों हुं अहींया पहेला ए एक्स किरण दोरुं छुं। चलो मित्रों अहीं ए एक्स किरण दोरी दीधु। हवे आ बाजू आपणे बी वाय किरण दोरवानुं छे कि जेथी एनो खूणो पण आना जेटलो ज थाय, माप बदलवुं जोईए नहीं। मित्रों बी वाय किरण आनी जेम ज दोरवानुं छे। तो केवी रीते दोरी शकाय? जो सौथी पहेला तो आ बिंदु ए पर परिकर राखो अने आ रीते चाप रचो। चाप रची दीधी मित्रों। हवे एवी ज रीते बिंदु बी पर परिकर राखो अने अहींया चाप रची दो। चलो अहींया पण चाप रची दीधी आपणे। हवे शुं करवानुं? तो हवे मित्रों तमारे आ बंने वच्चे आटलुं अंतर लेवानुं छे। अहींया जे खूणो बने ने मित्रों एटलुं अंतर लेवानुं छे आ बंने वच्चेनुं अंतर। खबर पड़ी मित्रों? आ बिंदु बंने वच्चेनुं अंतर लेवानुं, जेटलो खूणो छे खूणा वच्चेनुं अंतर। अंतर लीधा बाद अहींया ज्यां छेदे छे त्यां केन्द्र राखीने आ बाजु चाप मारी दो। चलो चाप मारी दीधी आपणे। हवे बी बिंदु अने आ चापमांथी पसार थती रेखा दोरी दईए।
एक किरण दोरी दीधु मित्रों, કે બી બિંદુ અને આ બંનેને છેદતી જે ચાપ હતી એમાંથી પસાર થતું એક કિરણ બી વાય દોરી દીધું, એટલે અહીંયા બે ખૂણાઓ બને છે. જો મિત્રો અહીંયા બે ખૂણાઓ છે, બી એ એક્સ અને એ બી વાય, બંને ખૂણાઓ કેવા છે? સમાન. આ બંને ખૂણાઓ સમાન છે, ખબર પડી ગઈ ને આટલી તમને, કે આપણે સૌથી પહેલા તો 7.6 સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એ બી દોરી દીધો. એના પછી શું કર્યું? એ બી ની સામસામેની બાજુએ કે વિરુદ્ધ બાજુએ આપણે બે કિરણ લીધા છે, એ એક્સ કિરણ અને બી વાય કિરણ. આ કિરણો એવી રીતે લેવાના કે જેથી અહીંયા જે ખૂણાઓ બને છે બી એ એક્સ અને બીજો ખૂણો કયો થાય? એ બી વાય. આ ખૂણો અને આ ખૂણો બંને ખૂણાઓ કેવા થાય? સમાન થાય, તેવા આપણે આ બંને કિરણો લીધા. અને કેવી રીતે બંને ખૂણાઓને સમાન બતાવ્યા એ પણ તમને ખબર પડી ગઈ. સૌથી પહેલા આપણે એ એક્સ કિરણ લઈ લીધું, તમારી ઈચ્છા પ્રમાણે લઘુકોણ થાય તેવું કિરણ લેવાનું, એટલે આપણને બી એ એક્સ ખૂણો મળી ગયો. હવે આ ખૂણા જેટલો તમારે અહીંયા બીજો ખૂણો એ બી વાય બનાવવાનો છે. તો કેવી રીતે બનાવ્યો એ તમને મેં સમજાવી દીધું રચનામાં, કે સૌથી પહેલા તો પરિકરની મદદથી તમારે આ બંનેને છેદતી ચાપ રચો, એટલું જ માપ લઈને બીને કેન્દ્ર રાખીને આ બાજુ પણ તમે ચાપ રચી દો. એના પછી આ બંને બિંદુઓ છે અહીંયા જે ખૂણો બને છે એટલું માપ લેવાનું તમારે. અહીંયા પણ આ અહીંયા જ્યાં છેદે છે એ બીને ત્યાં પરિકરનું પરિકર રાખીને તમારે અહીંયા ચાપ રચવાની છે, એટલે બંનેને છેદતું હોય ત્યાં એ બિંદુમાંથી પસાર થતું કિરણ તમારે રચવાનું, એને બી વાય નામ આપી દીધું આપણે. મિત્રો જે રીતે આપણે રચના દોરી એ રીતે તમારે મુદ્દાઓ પણ લખવા પડે, તો આપણે મુદ્દાઓ પણ લખતા જઈએ. સૌથી પહેલો પોઈન્ટ લખીએ, એ બી ની સામસામેની બાજુએ, રેખાખંડ એ બી છે એની સામસામેની બાજુએ કયા કિરણો દોર્યા છે મિત્રો? કિરણ એ એક્સ અને કિરણ બી વાય. કિરણ એ એક્સ અને બી વાય આપણે એવા દોરવાના છે કે જેથી આ બંને જે ખૂણાઓ બને કેવા થાય? સમાન થાય. તો બી એ એક્સ ખૂણો બી એ એક્સ બરાબર આ બાજુનો ખૂણો કયો થાય? એ બી વાય બરાબર ખૂણો એ બી વાય. આ બંને ખૂણાઓ સમાન થાય તેવા કિરણો આપણે લીધા. અહીંયા ખૂણો 45 નો હોય તો આ ખૂણો પણ 45 નો થવો જોઈએ મિત્રો, ખબર પડી ગઈ ને તમને. ચલો પહેલું સ્ટેપ કમ્પ્લીટ. હવે આના પછીનું સ્ટેપ શું કરવાનું છે મિત્રો? આગળનું સ્ટેપ કે આપણે 5:8 ગુણોત્તરમાં વિભાજન કરવાનું છે. તો આપણે શું કરીએ? એક્સ કિરણ છે એના 5 સરખા ભાગ કરીએ. 5 સરખા ભાગ તમે પરિકરની મદદથી ચોક્કસ માપ લઈ લો અને પછી એ પર કેન્દ્ર રાખીને આ રીતે એક્સ કિરણને છેદતું કોઈ ચાપ રચો. અહીંયા એ વન નામ આપો, એના પછી એ વન ને કેન્દ્ર રાખો, એક્સને છેદતી ચાપ રચો. અહીંયા એ ટુ નામ આપો, એવી રીતે એ ટુ ને કેન્દ્ર રાખીને આગળ એક્સને છેદતી ચાપ રચો. અહીંયા એ થ્રી નામ આપો, એવી રીતે અહીંયા આગળ એ ફોર અને એવી રીતે અહીંયા એ ફાઈવ. ખબર પડી ગઈ મિત્રો? આપણે એક્સ કિરણ પર અલગ અલગ બિંદુ આપણે એવા લીધા છે કે જેથી આ જે બિંદુઓ છે, કયા કયા બિંદુઓ લીધા? આ એ વન લીધું, પછી એ ટુ, એ થ્રી, એ ફોર અને એ ફાઈવ. આ અલગ અલગ બિંદુઓ લીધા છે કે જેથી એ એ વન, એ વન એ ટુ, એ ટુ એ થ્રી, એ થ્રી એ ફોર, એ ફોર એ ફાઈવ આ બધા વચ્ચેનું અંતર કેવું થાય? સમાન થાય. 1-1 સેન્ટીમીટરનું અંતર લો તો પણ ચાલશે મિત્રો, અથવા તો 1.5 સેન્ટીમીટર, અથવા તો 1.5 ઇંચ, અથવા તો 1 ઇંચનું અંતર લો તો પણ ચાલશે. ખબર પડી ગઈ ને મિત્રો? આપણે 5:8 ગુણોત્તરમાં વિભાજન કરવાનું હતું, એટલે એક્સ કિરણ પર આપણે અહીંયા 5 ભાગ અલગ અલગ પાડ્યા છે. એ વન, એ ટુ, એ થ્રી, એ ફોર, એ ફાઈવ આવી રીતે 5 અલગ અલગ બિંદુઓ લીધા આપણે. મિત્રો બીવાય કિરણ પર 8 એવા બિંદુઓ લઈએ. અહીંયા 5 બિંદુઓ લીધા છે, બીવાય કિરણ પર 8 બિંદુઓ લઈએ. જો મિત્રો સૌથી પહેલા બીને કેન્દ્ર રાખીએ અને બીવાય કિરણને છેદતી ચાપ રચીએ, આને બી વન નામ આપીએ. એના પછી આગળ બી વન ને કેન્દ્ર રાખીને આગળ ચાપ રચીએ, એટલે બી ટુ.
ના પછી આગળ ચાપ રચીએ બી થ્રી બી ફોર બી ફાઈવ બી સિક્સ બી સેવન અને બી એટ. આ બીવાય કિરણ અહીંયા ટૂંકું પડે છે એટલે આપણે થોડું આગળ લંબાવી દઈશું. મિત્રો મિત્રો બીવાય કિરણ પર આપણે અલગ અલગ બિંદુઓ અહીંયા બી વન નામ આપીએ, બી ટુ, બી થ્રી, બી ફોર, બી ફાઈવ, બી સિક્સ, આ બી સેવન અને આ બી એટ આપણે અલગ અલગ નામ આપી દીધા. ખબર પડી ગઈ મિત્રો આટલી. હવે આપણે આગળ જે કર્યું એ સ્ટેપ લખવું પડે. તો આપણે શું કર્યું છે, તો એક્સ કિરણ પર પાંચ બિંદુઓ આપણે લીધા. એક્સ કિરણ પર પાંચ બિંદુઓ, કયા પાંચ બિંદુઓ મિત્રો? એ વન, એ ટુ, એ થ્રી, એ ફોર અને એ ફાઈવ. એ વન, એ ટુ, એ થ્રી, એ ફોર અને એ ફાઈવ. આપણે પાંચ બિંદુઓ લીધા છે અને બીવાય કિરણ પર કેટલા બિંદુઓ લીધા છે? આઠ બિંદુઓ લીધા છે. સૌથી પહેલા તો અહીંયા પાંચ બિંદુઓ લેવાના એવા લો કે જેથી એ એ વન બરાબર, એ વન એ ટુ બરાબર, એ ટુ એ થ્રી બરાબર, એ થ્રી એ ફોર બરાબર, એ ફોર એ ફાઈવ થાય. એક્સ કિરણ પર આપણે પાંચ બિંદુઓ એ વન, એ ટુ, એ થ્રી, એ ફોર, એ ફાઈવ એવા લીધા કે જેથી એ એ વન, એ એ વન, એ ટુ, એ ટુ, એ થ્રી દરેક વચ્ચેનું અંતર કેવું થાય? સમાન થાય. એવી રીતે બીવાય કિરણ પર પણ, બીવાય પર કેટલા આપણે આઠ બિંદુઓ લીધા છે. કયા કયા બિંદુઓ છે મિત્રો? બી વન, બી ટુ, અપ ટુ બી એટ, આઠ બિંદુઓ એવા લો કે જેથી અહીંયા પણ મિત્રો બી બી વન, બી વન, બી ટુ દરેક વચ્ચેનું અંતર સમાન થવું જોઈએ. બી બી વન બરાબર, બી વન, બી ટુ બરાબર, અપ ટુ છેલ્લે કયું અંતર છે મિત્રો? બી સેવન, બી એટ, બી સેવન, બી એટ અહીંયા બરાબર છે થાય. ચલો આવા આપણે બિંદુઓ લઈ લીધા. હવે એના પછીનું છેલ્લું સ્ટેપ મિત્રો શું કરવાનું તમારે? તો અહીંયા બી એટ અને અહીંયા એ ફાઈવ બંનેને જોડતો રેખાખંડ રચીએ. બી એટ અને એ ફાઈવ ને જોડતો રેખાખંડ. તો મિત્રો આપણે બંને બિંદુઓ એ ફાઈવ અને બી એટ બંનેને જોડતો રેખાખંડ આપણે રચી દીધો. એ બી ને જ્યાં છેદે ત્યાં આપણે સી નામ આપીએ. ઓકે, તો હવેનું જે સ્ટેપ છે એ પણ લખી નાખીએ. એ ફાઈવ બી એટ દોરો, એ ફાઈવ બી એટ દોરો જે એ બી ને કયા બિંદુમાં મિત્રો? સી બિંદુમાં છેદે. ચલો એ બી ને સી બિંદુમાં છેદે તેવું આપણે રેખાખંડ એ ફાઈવ બી એટ રચી દીધો. તો મિત્રો અહીંયા બિંદુ સી એ રેખાખંડ એ બી નું 5:8 ગુણોત્તરમાં વિભાજન કરે છે એમ કહી શકાય. તો આપણે લખીએ કે અહીં બિંદુ સી એ રેખાખંડ એ બી નું 5:8 ગુણોત્તરમાં વિભાજન કરે છે.
એટલે કે 80 જેમ CB બરાબર કેટલા થાય મિત્રો 5 જેમ 8. અહીંયા જે સી બિંદુ છે રેખાખંડ એ બી નું 5 જેમ 8 ગુણોત્તરમાં વિભાજન કરે એટલે એસી અપોન સીબી કરશો તમે એટલે ગુણોત્તર કેટલો મળે મિત્રો 5 જેમ 8 મળે છે. ખબર પડી મિત્રો, એકદમ સિમ્પલ રચના હતી કે રેખાખંડ એ બી આપેલો હતો એનું 5 જેમ 8 ગુણોત્તરમાં વિભાજન કરવાનું હતું. સૌથી પહેલા તો 7.6 સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ એ બી દોર્યો. એના પછી આપણે આ રેખાખંડ એ બી ની સામસામેની બાજુએ કિરણ એ એક્સ અને બી વાય એવા લીધા કે જેથી આ બંને ખૂણાઓ કેવા થાય, સમાન થાય. સૌથી પહેલા તો એક્સ કિરણ દોરી દીધું મિત્રો, એના પછી બી વાય કિરણ દોર્યું. હવે એક્સ કિરણ પર 5 સરખા ભાગ કર્યા છે અને બી વાય કિરણ પર 8 સરખા ભાગ કરી દીધા. એના પછી એ ફાઇવ અને બી એટ ને જોડી દો એટલે આ રેખાખંડ એ બી ને સી બિંદુમાં છેદે છે. તો સી બિંદુ એ રેખાખંડ એ બી નું 5 જેમ 8 ગુણોત્તરમાં વિભાજન કરે છે. તો મિત્રો આ રચનામાં તમને ખબર પડી હશે, બાકીની રચનાઓ આપણે આગળના લેક્ચરમાં જોઈશું. અસ્તુ.